સરથાણામાં કાપડ વેપારી પર ફાયરિંગ થયાની ઘટનામાં પારિવારિક ઝઘડામાં પત્નીએ કૌટુંબિક સાડો ભાઈ પાસે ફાયરિંગ કરાવી હોવાનું ખુલ્યા બાદ પોલીસે ફાયરિંગ કેસમાં એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય બેની શોધખોળ કરી રહી છે. 22મીએ સરથાણા સુકન બંગલોઝ વાલક ગામ રોડ પર શિવધારા સ્કાયલાઇટના ગેટ પાસે મોટરસાયકલ પર બે અજાણ્યા લોકો આવી મોર્નિંગ વોક પર નીકળેલા હિરેન મોરડિયા પર ફાયરિંગ કરી દીધું હતું. પોલીસ તપાસમાં એક કાર શંકાસ્પદ હાલતમાં અવરજવર કરતી દેખાઈ હતી. આ કાર માલિક અનિલ કાકડિયાની હોવાની બહાર આવ્યું હતું. પૂછપરછ કરાતા આરોપી અનિલ તથા ઈજા પામનાર હિરેનભાઈ મોરડિયાના કાકા સસરા કૌટુંબિક સાઢુભાઈ તથા હોવાનું બહાર આવ્યું હતું. આરોપી અનિલ કાકડિયાએ આરોપી રાજુ કલેશ તથા લાલુ ઉર્ફે રણજીતને તોમર બતાવી ફાયરિંગ કરી હોવાનું કહ્યું હતું. આરોપી 60,000ની સોપારી આપી હતી. આરોપી હિરેનના પત્ની અર્ષાબેન સાથે મિત્રતા હોવાથી અને એકબીજા સાથે મોબાઈલ પર અવારનવાર વાત પણ થતી હોવાથી પતિ હિરેનભાઈના બીજા પુત્રના જન્મ બાદ ત્રાસ આપતા અને મારઝૂડ કરતા હોવાનું અનિલ કાકડિયાએ પતિ હિરેનભાઈને સમજાવવા માટે કહ્યું હતું, જેથી આરોપી અનિલ કાકડિયાએ પોતાની રીતે હિરેનભાઈને ડરાવવાનું નક્કી કર્યું હતું. અનિલ ક્રીમ સુરત ખાતે ફેક્ટરી ચલાવે છે. તે સમયે તેઓની ફેક્ટરી પર કામ કરતા રાજુ વઘાસિયા કલેશ તથા લાલુ ઉર્ફે રણજીત જામદરિયા તોમર બંને રહે બરડી ફળિયું છોટી ઉતાવળી પોલીસ સ્ટેશન સિલોટ ઉમરાલી થાના સંડવા જિલ્લો અલીરાજપુર મધ્યપ્રદેશનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ હિરેનભાઈને ડરાવવા માટે રૂપિયા 60,000ની સોપારી આપી હતી. આજથી 2 દિવસ અગાઉ સરથાણા વિસ્તારમાં એક હિરેન નામના યુવક ઉપર ફાયરિંગની ઘટના બનેલી. એની સંબંધમાં સરથાણા પોલીસ સ્ટેશનમાં IPC 307, 326 અને 8 કલમ મુજબ ગુનો દાખલ થયેલો. ગુનો વણ શોધાયેલો, અનડિટેક્ટ રજીસ્ટર થયેલો. તો આ આરોપીઓને શોધવા માટે સરથાણા પોલીસ સ્ટેશન ઉપરાંત વરાછા અને કાપોદ્રા પોલીસ સ્ટેશનની પોલીસની જુદી જુદી ટીમો બનાવેલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આરોપીઓની શોધખોળમાં લાગેલી. આ દરમિયાન એક હીરો હોન્ડા કંપનીની જહાજ ફોર વ્હીલ ગાડીની શંકાસ્પદ મૂવમેન્ટ બનાવવાળી જગ્યાએ જણાયેલી. તો એ દિશામાં તપાસ કરતાં એ ગાડી એક અનિલ કાકડિયા નામના ઈસમની હોવાની જણાવેલી. તો અનિલ કાકડિયાને શોધીને આ બનાવ બાબતે પૂછપરછ કરતાં આ ગુનો એણે બે ભાડુતી માણસોને રાખીને આ ગુનો એણે કરાવેલો હોવાનું તપાસમાં જણાવી આવેલું, જેથી આ અનિલ કાકડિયાની ગુનાની તપાસના કામે અટકાયત કરવામાં આવેલી. અને જે બે ભાડુતી માણસો કોણ હતા એ બાબતે પૂછપરછ કરતાં એ બે MPના અલીરાજપુર જિલ્લાના બે ઈસમો હોવાનું એણે જણાવેલું. તો એ આરોપીઓની તપાસ શોધખોળ હાથ ધરવામાં આવેલી છે. અને આ ગુનો કરવાનું કારણ પૂછતા આ જે અનિલ કાકડિયા છે આરોપી, એ ભોગ બનનાર હિરેનની પત્ની કે જે અગાઉ ઓનલાઈન ટ્રેડિંગનો કામ કરતી હતી એ વખતે એના સંપર્કમાં આવેલી અને એના સાથે મિત્રતા થયેલી. તો એ વખતે આ અનિલે અર્ચનાને એવું પણ કહેલું કે અર્ચનાનો પતિ જે છે હિરેન એનો મિત્ર થાય છે. તો અર્ચનાએ એવું કહેલું આ અનિલને કે તમારા મિત્ર થાય છે, તમારા મિત્ર છે હિરેન, મને અવારનવાર હેરાન કરે છે, મારઝૂડ કરે છે, તો તમે સમજાવો ને. તો આવું અર્ચનાએ આને કહેલું. તો આ અનિલે મનોમન પોતાની રીતે આ હિરેનને ડરાવવા માટેનો એક પોતાની રીતે પ્લાન બનાવેલો અને એના ભાગરૂપે એને આ કાવતરું ઘડીને એના ઉપર આ હુમલો કરાવેલો હોવાનું હાલની તપાસ દરમિયાન જણાવી આવેલું છે.